જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. અમારા બપોરની હે ને રસોઈ હાલે અટાણે એટલે એ બધું પડ્યું તો કામ કર્યું બધું તે વાર લાગી ગઈ ને મારે કોઈ શાક વઘારી લીધું ને આજ બનાવી હે ને આવું બે થે રોટલી બનાવીએ તો હું વણતી જા ને મારે કોઈ સડવતા જાય એક વેલેરી થઈ જાય ને કામમાં ત્યાં પાણી સ્યારી ગમાં પાણી જ જાય બોખીરામાં ત્યાં અમારા ખેતરમાં ફરિયામાં બધે પાણી પાણી હેતી બાર બાર કંઈ નીકળાય ને એવું બધું હાલે. અમારે જે છે ને ફ્રીજ હાથે વાટન તો પૂરી થઈ ગઈ પણ ફ્રીજ હાથેમ કરવા ખૂતે જાય એવું જ પાછું તીણીએ વાત પાછું જો લેવાનું ટ્રાય આવીએ જો આવે જાય પાછું તો વાંધો નહીં આવે નકર પછી કામ થાય આગળ કે નહીં એવામાં બધી છે પીતળ પાણી પીવડાવે કામ થાય. અમારે ફ્રીજ હે ને હાથમાં કરવા ગોતું પાછું નથી આવ્યું. ઉપલું જરાક તો આવ્યું ફ્રીઝર તો આવ્યું હજી હેઠેનું નથી આવતું તે બરકાવીએ જો આવે તો જોકે તો આવે જ જાહે આવે જાય રામ એ હાથનું વ્યુગું બધી વ્યુગું હજે રોકાય નેકડી તહેવાર માથે જ લોઈ કે રાખલા આલુ ફરે આ હે ને હમું કરવા આલુ થયું ને ઓટોમેટિક હમું થઈ જતું હો રાહુલ હે ઈ જ વાંધો આવે હે ઈ વેલા ઈ રાહુલે ફ્રીઝર ખોલ્યું હવે એમાં કામ વાંધો હે જો હે એ પંખી ને ચાલતી એવું હે કામ આવું હોય ફ્રીજ ની અંદર કોઈ જોયું ને તે અંદર અંદર ફેંકો એમાં હું તો કસે એક કરું એ ને બારે ફેરા પંખો જ બંધ થઈ જાય આ સવારે મોજ આવે તો ચાલુ થઈ જાય કેટલી ફેરે બંધ થઈ ગયું ઓટોમેટિક ચાલુ થઈ જાય પાછું હા પહેલી ફેરે હાથ મોબાઈલ બંધ થયું તો આનાજી હાથ તમને આલુ ફેરે ક્યાં હાથ તમને બંધ થયો વાક ને પણ કેટલા વરસ થયા જાજા વરસ થયા આની પણ ના થર્મોકોલ જ છે ફ્રીજમાં તો જડે જઈ નવી ના આમાંથી આ ઠીક આ વધ ગઈ કરવાનું હે કઈ અમે એમ થેન કોર ફેરે ના અવાજ જાય ઠીક છે મેઠે બુગાડ હવે હા ये चालू ही થઈ જાય નથી થઈ ચાલુ પંખી ચાલુ થઈ ગયો પંખી એ બદલાવ નાખજે રાહુલ બદલે તો બદલાવ નાખાય કે નો જડે પંખીનો વાંધો હોય કે અંદરથી સિસ્ટમનો વાંધો હોય નક્કી નથી રહેતું પંખી થઈ ગઈ ચાલુ પાછું ફિટિંગ હાલે એ વાહ ફિટિંગ કર્યા પછી હાલે તો થાય નો રાહુલ હાલે
હપ્તો ભરાઈ ગયો. ફ્રીજનો હપ્તો ભરાઈ ગયો એ વાત હાજી. બાકી હે. ફ્રીજ તો ચાલુ થઈ ગયું. હાલી ગયું. એટલે ખબર હોત તો આરામ નોઈ કર લે. એટલો ધક્કો ન કરત કે નહીં. હા. એ ધોય. એવું ધોઈને મૂકી દે પછી. કીધે ગુજરાતી. ડ્યુઅલ ઇન્વર્ટર છે. ફ્રીજ થઈ ગયું રેડી. હવે એસીનો વારો હે. વરે પાછું ખોલીએ કામ હે ને એ જોઈએ. તો અમે જઈએ અટાણે પોરબંદર બોક્સેરામાં પાણી ભર્યું આખો ગાડીઓ ચાલે અમે આખો રોંગ સાઈડમાં જઈએ ને આતા જો પાણી આ બધું પાણી કે ઉતરે ખૂબ આખો તો જો ઓલું મોટરસાઇકલ જાય છે એટલે પાણી આવકમાં પાણી તો જો જાય ત્યાંથી આઈ જાય છે પાણી હા હે ને પુલિયો બનાવે. હા એ હા પુલિયો બનાવી દે હું દેખો ગયે સરકાર તો બનાવી જ ને વેલા મોડું કઈ ન કરે તો એટલા વર્ષ ત્યાં સરકાર નો કીક કરે. એ વાત એ હાસી પેલી ફેરે થોડો કેટલા વર્ષ થયા. કેટલાય વર્ષ થયા પાણી આવે હા એ વાહ પાણી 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 આજે આ જૂનું પુલિયો હે તો બંધ કર. હા જૂનું પુલિયું હે નહીં આપો અને એથી પાણી નહીં કરતો પેલા ભેગું હા હે આણાના જારી અહીં છે જા આથી પાણી જાય છે આવું હોય તો કેવું જાય પાણી અહીં પુલિયા નહીં જો આપ જાય પાણી તો ઓલું પુલિયું બંધ કરી દીધું કઈ વરસાદ પછીનો માહોલ. વરસાદ બનાવે તો વરસાદ પછીનો આ નજારો બહુ કેવું હોય ને નજારો બહુ મસ્ત છે. એ હોય ત્યાં તો બધે ઠેકાણે પાણી પીએ હોય. કાલે તો આમાં સ્યારી ગમાં પાણી જ પાણી હતું પણ આજના એ નથી થતું કે આમાં મેં આવ્યું હોય જોવું હોય તો આવ પાણી સ્યારી ગમ ગાયબ થઈ ગયું એ હોય ત્યારે 2-5 કલાક પાણી હોય. માણસે સહન ન થાય. કેળવાળા 4 મહિના પાણીમાં કાઢે નાખે. એ ઘેર કાઢે નાખે આપણું પોર નો કાઢે હગો ભીખો કાજે ભવનમાં આવ્યા કામ લેવા આવ્યા એ તો ખબર નહીં પણ આવ્યા કાલે આ પાણી પીને આજા હાવ ચોખ્ખું હોય કાલ તો ખબર વિડીયામાં આમ જોયો તો પાણી બહુ જ નહોતું આજ તો જો કાંઈ કે તો કાંઈ પાણી દેખાતું ને હાલો આપણે તનિષા ક્રિએશનમાં પૂગી ગયા અને મીસ અહીંયા એનો દડો કાઢી લીધો. વીરા બેઠો અને લીરીની ફોન ચાલુ છે ને કે આમાં કાપડ જોવાના હે ને ત્યાં આવી કેટલું જોવે એ આગળ તમને દેખાડીએ. તો આપણે હે ને તનિષા ક્રિએશનમાં ઘણું બધું જોયું મટીરિયલમાં કે ને તૈયારી પણ જડે ને મટીરિયલમાં પણ જડે કે ને મસ્ત રૂપારા અસલ નવીન આવ્યા આપણે નોરતા હાટું ને અમે પણ થોડી ઘણી ખરીદી કરી ને એકદમ મસ્ત રૂપાઈ નવીન નવીન વસ્તુ આવી તમારે કોઈની લેવી હોય તો આવજો તનિષા ક્રિએશનમાં.